હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ આ પિન્ટુ કિચન રેસીપીમાં। તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ હોમમેડ વેનીલા આઈસ્ક્રીમ। અને આ આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે જે ઘરની વસ્તુ હોય છે તેનો જ ઉપયોગ કરીશું, અને એ પણ તમને બજાર જેવો જ લાગશે। એકવાર તમે બનાવશો તો તમને ઘરની જ આઈસ્ક્રીમ ભાવશે। મારી તમને એક રિક્વેસ્ટ છે, જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે આપણી રેસીપી। આઈસ્ક્રીમ બનાવવા મેં અહીંયા 500 ml અમૂલ ગોલ્ડ દૂધ લીધેલું છે। આ રીતે આપણે એક બાઉલમાં એને ગરમ થવા મૂકી દઈશું, અને વાટકીમાં થોડું આપણે નીકાળી લઈશું, અને તેમાં મેં 2 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે, અને એ પણ વેનીલા ફ્લેવરનો। જ્યાં સુધી દૂધનો ઉભરો આવે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું, અને આપણું એકથી બે ઉભરા પછી આપણી જે કસ્ટર્ડ પાવડર એડ કરેલું દૂધ છે તેને આપણે એડ કરી લઈશું। હવે આપણે આને જેમ ધીમે ધીમે હલાવતા જઈશું તેમ તેમ આપણું જે દૂધ છે તેની થિકનેસ જાડી થવા લાગશે અને ઘટ બનશે। થોડી વાર પછી આપણે ખાંડ એડ કરી લઈશું। તો અહીંયા મેં 1 વાટકી જેટલી ખાંડ લીધી છે। તમારે જો વધુ ગળ્યું ખાવાની ઈચ્છા થતી હોય તો તમે થોડી વધુ લઈ શકો છો। અને આ રીતે આપણે ખાંડ ઓગાળી દઈશું। ધીમે ધીમે જેમ હલાવતા જઈશું તેમ આપણું દૂધ એકદમ ઘટ થશે। અહીંયા આ રીતે તમારે ચેક કરી લેવાનું। જો અહીંયા આપણું દૂધ ઘટ થવા લાગ્યું છે। આપણે આ કસ્ટર્ડ પાવડરવાળું જે દૂધ છે તે ઘટ થઈ જાય એના પછી આપણે વેનીલા એસેન્સ એડ કરીશું। જો તમારા પાસે ના હોય તો તમે સ્કીપ બી કરી શકો છો, કારણ કે અહીંયા જે આપણે કસ્ટર્ડ પાવડર લીધો છે તે વેનીલા ફ્લેવરનો છે। તો મેં અહીંયા 1 ચમચી જેટલું વેનીલા એસેન્સ એડ કર્યું અને સારી રીતે એને મિક્સ કરી લઈશું। હવે જ્યારે આપણે આ દૂધને નીચે ઉતારીશું અને ઠંડુ પડશે ત્યારે વધુ આપણું ઘટ થઈ જશે। તો આને નીચે ઉતારી તમે જુઓ ધીમે ધીમે ઘટ થવા લાગ્યું, અને જેમ ઠંડુ પડશે તેમ થોડું વધુ ઘટ થશે। તો આ રીતે મેં એક બાઉલમાં પાણી નીકાળી બરફના ટુકડા નાખી ઉપર રાખી લીધું। આને ઠંડુ થવા દઈશું અને પછી આપણે આગળની પ્રોસેસ હાથ ધરીશું। આપણે હવે થોડી વાર પછી એને નીકાળી લઈએ અને ચેક કરી લઈએ। આપણું આ આઈસ્ક્રીમ માટેનું દૂધ એકદમ ઠંડુ થઈ ગયું છે, અને આને આપણે એક મિક્સર જારની અંદર નીકાળી દઈશું। આપણે કોઈ વ્હીપિંગ મશીન કે કશાનો જ ઉપયોગ કરવાનો નથી। મેં અહીંયા ઘરની ફ્રેશ મલાઈ લીધી છે 1 વાટકી જેટલી। તો તમે તમારે ઘરે જો મલાઈ હોય તો ઘરેથી જ આનો ઉપયોગ કરી લેશો, નહીં તો બજારમાં અમૂલની ફ્રેશ ક્રીમ મળે છે તો તેનો પણ ઉપયોગ કરી શકો છો। આને આપણે મિક્સિંગ કરી લઈશું, અને જુઓ આપણું અહીંયા આઈસ્ક્રીમ માટેનું દૂધ તૈયાર થઈ ગયું। હવે આ જે આપણું દૂધ તૈયાર કરેલું છે તેને આપણે આ રીતે એક પ્લાસ્ટિકના બાઉલના અંદર નીકાળી દઈશું, અને તેને એર ટાઈટ બંધ કરી લઈશું। મારી પાસે જે આ બાઉલ છે, જે ડબ્બો છે પ્લાસ્ટિકનો, તે એકદમ એર ટાઈટ છે। તો હું અહીંયા બીજું કશું રાખતો નથી, અને આને આપણે ફ્રીજમાં રાખી દઈશું। તો અહીંયા મેં પૂરી રાત માટે આને ફ્રીજમાં રાખી લીધો। બીજા દિવસે સવારે આપણે આને ચેક કરીએ। જો આપણો આઈસ્ક્રીમ એકદમ મસ્ત જામી ગયો છે, અને એ પણ એકદમ સોફ્ટ બનશે। જે બજારમાં તમે ખાઓ છો એવો જ આઈસ્ક્રીમ બનશે। હું તમને અહીંયા બતાવું કે આપણો આઈસ્ક્રીમ કેવો બન્યો છે। જો મારી જોડે સ્કૂપ નથી તો હું ચમચીથી જ આને નીકાળું છું। જો એકદમ સોફ્ટ આઈસ્ક્રીમ છે। તમે આનો ઘરે જરૂરથી ટ્રાય કરજો। તમે વારંવાર બનાવશો અને ખાવાની પણ બહુ જ મજા પડશે। જો અહીંયા એકદમ સોફ્ટ અને ક્રીમી છે। હવે આની ઉપર આપણે થોડી ચોકલેટ સિરપ એડ કરીશું। ચોકલેટ જે ફ્લેવર છે એ બાળકોને બહુ જ ભાવે છે। તો જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને શેર, લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો ચલો મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે। ત્યાં સુધી સૌને બાય બાય, જય શ્રી કૃષ્ણ।